હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ચટપટા એવા મસાલા સાથે મમરાના ચેવડાની રેસિપી. જો રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચેવડો બનાવવા માટે મેં અહીંયા 15 થી 20 નંગ જેટલા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, જે ખૂબ જ સરસ ફ્લેવર આપે છે ચેવડામાં. સાથે જ મેં અહીંયા સૂકા નારિયેળને આવી રીતે ઝીણું કટ કરી લીધું છે. તમે જો સ્લાઇસમાં કટ કરવું હોય, ઝીણું કટ કરવું હોય, એ તમારા પર ડિપેન્ડ કરે છે, પણ આનો પણ ખૂબ જ સરસ સ્વાદ આવે છે ચેવડાની અંદર. સાથે જ 1/4 કપ જેટલા સિંગદાણા લઈ લીધા છે કાચા, જે ખૂબ જ સરસ લાગે છે ચેવડામાં અને બાળકોને તો ખાસ બહુ પસંદ આવે છે. બીજું મેં લીધું છે અહીંયા આવી નાની સાઇઝના ભૂંગળા, એને આપણે ઘણી વખત ભૂંગળીઓ પણ કહેતા હોય છે ને. આવો કલરફુલ દેખાવ આવે છે ચેવડાઓને, બહુ જ સરસ ટેસ્ટ આવે છે અને બાળકોને તો આ બહુ જ પસંદ આવે છે. અને ચેવડા બનાવવા માટે અહીંયા મેં જે મકાઈના પૌવા લીધા છે, એ જે નાની સાઇઝના મીઠા પૌવા આવે છે એ લીધા છે. બીજા જે નાયલોન પૌવા આવે છે મકાઈના, એ પણ આવે છે, પણ એ મોટી સાઇઝમાં આવે છે, પણ એ સ્વાદે થોડાક મોળા લાગે છે, એટલે મેં એ નથી લીધા. આનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, એટલે મેં આ નાની સાઇઝના પૌવા લીધા છે. તો તમારે તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીંયા મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે ચેક કરી લઈશું કે આપણું તેલ પરફેક્ટલી ગરમ છે કે નહીં. તો એક પૌવો નાખીને હું ચેક કરી લઈશ અને જોઈ લઈશું કે પૌવો સરસ રીતે તળાઈ જાય છે કે નહીં. તો અહીંયા તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, પૌવો પરફેક્ટલી તળાઈ ગયો છે. બહુ વધારે પડતું તેલ આપણે ગરમ અહીંયા નહીં જોવે. તો પૌવા તળવા માટે આપણું તેલ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે આપણા બધા પૌવા તળી લેવાના છે. તો અહીંયા 3 બેચની અંદર આપણે પૌવા તળી લઈશું. તો 1 જ મિનિટની અંદર બધા જ પૌવા ખૂબ જ સરસ રીતે તળાઈ ગયા છે અને ખૂબ જ સારા લાગે છે તળાઈને. બહુ જ સરસ ટેસ્ટ પણ આવતો હોય છે પૌવા તળેલા, ખાલી ખાઓ ને તો પણ. તો આવી રીતે તળાઈ ગયા એટલે સરસ રીતે આપણે કાઢી લેવાના છે ઝારાની મદદથી. તો તમે જોઈ શકો છો બહુ જ સરસ લાગે છે તળેલા પૌવા, અને આમ પણ ખાઓ ને તો બહુ જ ટેસ્ટી લાગે છે. તો બાકીના અડધા પૌવા હું એડ કરી દઈશ. તમે જોઈ શકો છો 1 જ મિનિટની અંદર બધા જ પૌવા ખૂબ જ સરસ રીતે તળાઈ જાય છે. અને જો આ સમયે તમારું તેલ બહુ ગરમ થઈ ગયું હોય તો તમારે ગેસની ફ્લેમ લો કરી લેવાની. તો હવે આપણા બધા જ પૌવા તળાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે તળીશું આપણી જે ભૂંગળીઓ છે એ. તો ભૂંગળીઓ આપણે પણ 3 બેચની અંદર જ તળી લેવાની છે. તો એ પણ ખૂબ જ સરસ રીતે તળાઈ જાય છે, તમે જોઈ શકો છો. અને બહુ જ કલરફુલ લાગે છે આનાથી આપણો ચેવડો, અને બાળકોને આ બહુ જ પસંદ આવે છે. તો એ પણ આપણે સરસ રીતે તળી લેવાની છે. જો તમને આ ના ભાવતી હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ બાળકો માટે બનાવતા હોય તો આને જરૂરથી એડ કરજો. બાળકો બહુ જ પસંદ કરે છે આવી રીતે ભૂંગળીઓ ખાવાનું. તો આવી રીતે બાકીના આપણે જે ભૂંગળીઓ છે એ પણ તળી લેશું. તો આપણી ભૂંગળીઓ તળાઈ ગઈ. હવે આપણે આપણા સિંગદાણાને તળી લેવાના છે. તો આવી રીતે ઝારાની મદદથી પણ તળી શકો છો, અને તમે ડાયરેક્ટલી પણ જો તમારે એડ કરવું હોય તો પણ કરી શકો છો. મારી પાસે અહીંયા નાની સાઇઝમાં ઝારો છે એટલે મને થોડી વાર લાગશે. જો મોટી સાઇઝનો ઝારો હોય તો બિલકુલ વાર નહીં લાગે અને સરસ રીતે તળાઈ પણ જશે. તો આવી રીતે ચમચીની મદદથી હલાવતું રહેવાનું, એટલે સરસ બધા જ સિંગદાણા એકસરખા તળાઈ જાય. તો આપણા સિંગદાણા ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો આપણા સિંગદાણા સરસ તળાઈ ગયા છે અને હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને ખૂબ જ ક્રિસ્પી પણ થઈ ગયા છે આ સમય. તો સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે અને બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ જે તળવાના છે એ પણ આપણે તળી લઈશું. તો હવે જે મીઠા લીમડાના પાન છે એને પણ આપણે તળીને સરસ ક્રિસ્પી કરી લેવાના છે, જેને સહેજ પણ વાર નથી લાગતી તળાતા. તો આવી રીતે આપણે આપણા જે પાન જે છે લીમડાના એ પણ તળી લીધા છે. ચેવડાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે આ પાનથી. તો હવે તમે જોઈ શકો છો આપણા પાન પણ સરસ તળાઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું. તો હવે આપણે એડ કરીશું જે આપણે સૂકા નારિયેળને ઝીણું કટ કરેલું હતું એને પણ આપણે સરસ તળી લેવાનું છે, હલકું ક્રિસ્પી થાય ત્યાં સુધી.
નારિયેળ સૂકું હોય એટલે એને ક્રિસ્પી થતાં બિલકુલ નથી વાર લાગતી. તો એકાદ મિનિટની અંદર જ આ બધું નારિયેળ સરસ તળાઈ જશે. અને આપણે આ બધી જ વસ્તુઓ મીડિયમ ફ્લેમ પર જ તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો હલકો ગોલ્ડન કલર પણ આવી ગયો છે નારિયેળમાં, તો ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવે છે. હવે જે છે આપણે બધી વસ્તુ તળી લીધી છે, તો હવે આપણે એક ચારણીની અંદર થોડા થોડા મમરા કરીને બધા મમરાને આપણે ચાળી લેવાના છે. એટલે એની અંદર જે આવો ભૂક્કો હોય છે, કંઈ પણ રજ હોય છે અથવા તો કંઈ બી કચરો હોય છે તો નીકળી જશે. તો અહીંયા જે છે ને મેં 300 ગ્રામ જેટલા મમરા લીધા છે. અને જે આપણે બધી જ વસ્તુ તળી હતી ને એની અંદર મેં એમાંથી થોડુંક તેલ રવા દીધું છે, એટલે કે 1 મોટી ચમચી જેટલું. એટલે થોડી હિંગ એડ કરી એની અંદર, તેલ આપણું હલકું ગરમ જ હતું એટલે, અને થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ વસ્તુ તો પહેલાં સરસ મિક્સ કરી લેવાની. અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની આ સમયે. તો હવે જે આપણા મમરા છે ને એમાંથી થોડા થોડા મમરા કરીને અંદાજે 100 ગ્રામ જેટલા મમરા કરીને આપણે એને સરસ વઘારી લેવાના છે. બધા જ મમરા સમાશે નહીં, એટલે આપણે 3 બેચની અંદર આ મમરાને વઘારી લેવાના છે. તો મમરાને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લેવાના. અને પેન જે છે એ ગરમ જ છે ઓલરેડી, અને આપણી ગેસની ફ્લેમ લો રાખી અને સરસ મિક્સ કરી લેશું. એટલે ખૂબ જ સરસ આપણા મમરા વઘારાઈ જશે ને એકદમ ક્રિસ્પી થઈ જશે. તો તમે જોઈ શકો છો સેજ એવો હાથ લગાવવાથી પણ એ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો આવી રીતે મેં બધા જ મમરાને સરસ વઘારી લીધા છે. તો હવે જે આપણે જે ઇન્ગ્રીડિયન્ટ્સ તળેલા છે ને એ 1 બાય 1 બધા જ આપણે એની અંદર એડ કરવાના છે. તો સૌપ્રથમ અહીંયા જે આપણે પૌવા તળ્યા હતા એ હું અહીંયા એડ કરી દઈશ. ત્યારબાદ જે આપણે ભૂંગળીઓ તળી છે એ આપણે અહીંયા એડ કરી દેવાની છે. ત્યારબાદ સિંગદાણા જે તળેલા છે એ આપણે એડ કરી દઈશું. અને જે મીઠા લીમડાના પાન તળીને રેડી રાખ્યા છે એ પણ આપણે એડ કરી દઈશું. તો હવે આપણે એડ કરીશું જે સૂકું નારિયેળ આપણે તળી લીધું છે ને તેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. તમને જો પસંદ હોય તો બહુ જ સરસ ફ્લેવર આવે છે. તો હવે આપણે બનાવવાનો છે ચટપટો એવો ચેવડામાં એડ કરવાનો મસાલો. તો અહીંયા મેં એક બાઉલની અંદર 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું આપણે એડ કરીશું ચાટ મસાલો, 1/2 ટીસ્પૂન જેટલું એડ કરીશું આમચૂર પાવડર. તો હવે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર એડ કરીશું અને 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, કેમ કે આપણે સંચળ પણ એડ કર્યું છે તો સાથે મીઠું પણ એડ કરતા ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણે આમચૂર પાવડર એડ કર્યો છે, તેને બેલેન્સ કરવા માટે મેં અહીંયા 1/2 ટીસ્પૂન જેટલો ખાંડનો ભૂક્કો લીધો છે. હવે બધા જ મસાલાને સરસ મિક્સ કરી લેવાનો છે. જો તમને તીખું ઓછું પસંદ હોય તો તમે મરી પાવડર સ્કીપ કરી શકો છો, શેકેલા જીરાનો પાવડર એડ કરી શકો છો. તો હવે મસાલો થઈ ગયો છે તૈયાર. તો હવે આપણે આ મસાલો એડ કરી દઈશું આપણા ચેવડાની અંદર. બહુ જ ચટપટો ચેવડો બનવાનો છે આ મસાલાથી આપણો. અહીંયા જે છે ભૂંગળીઓની અંદર મીઠું ઓલરેડી હોય છે, તો તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને આપણે મમરા વઘાર્યા છે એના અંદર પણ આપણે મીઠું થોડુંક એડ કર્યું છે, તો એ બધું બેલેન્સ રહે એ રીતે આપણે મીઠું અને સંચળ પાવડર એડ કરવાનો. અને આ બધી જ વસ્તુઓને આપણે તો સરસ મિક્સ કરી લેવાની છે. તો હવે મેં અહીંયા 150 ગ્રામ જેટલી આ મીડિયમ જાડી સેવ લઈ લીધી છે, જે આપણે એડ કરી દઈશું. જો તમને સેવ વધારે ભાવતી હોય અથવા ઓછી ભાવતી હોય તો તમે તમારી પસંદ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. તો હવે આ સેવ એડ કરીને પણ આપણે બધી વસ્તુ મિક્સ કરી લેવાની છે. સેવની અંદર પણ ઓલરેડી મીઠું હોય એટલે એમાં પણ આપણે કંઈ બીજું એડ કરવાની હવે જરૂર નથી. તો આપણો ચેવડો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. બહુ જ ચટપટો ચેવડો તૈયાર થયો છે અને બાળકોને લંચ બોક્સમાં સવારના સાંજના ચા સાથે બહુ જ ટેસ્ટી લાગે છે આ ચેવડો. બહાર જતા હોય પિકનિકમાં અથવા તો નાની આઉટિંગ માટે જતા હોય બહુ જ ટેસ્ટી લાગે છે. અને આ રેસીપી તમને કેવી લાગી ઘરે જરૂરથી ટ્રાય કરીને મને કહેજો. અને જો રેસીપી ગમે ને તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, જેથી મને મોટિવેશન મળે આવી જ અવનવી રેસીપીઝ તમારા સુધી પહોંચાડવાનું. અને જો રેસીપી ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.